નવસારી ગણદેવી રોડ પર આવેલ માયા તલાવડી ગામ નજીક એસટી બસ રોડ સાઇડ પર ઉતરી જતા 20થી વધુ લોકોને ઈજા પહોંચી હતી. નવસારી ગણદેવી રોડ પર અકસ્માત સર્જાયો પામ્યો હતો, જેમાં ઘાયલોને નવસારી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. હાલ નવસારીથી આવવા નીકળેલી બસ ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો અને બસ રોજ 100થી વધુ પેસેન્જરો ભરીને આવતી પણ શાળા બંધ હોવાના કારણે મોટી દુર્ઘટના થતા રહી જોવા પામી છે. આજે સવારે 10 વાગે જે અમલસાડથી નવસારી હતી બસ હતી 369, એમાં બસ તેના નિયત સમયે ત્યાંથી ઉપડી અને નવસારી આવવા રવાના થયેલ. તે દરમિયાન ડાંબર પાટિયા નજીક જે ટર્નિંગ છે ત્યાં અકસ્માત બસને નડવા પામેલ, જે બાબતે અમે અત્યારેથી રૂબરૂ મુલાકાત લીધી. તે દરમિયાન ડ્રાઈવરશ્રીની તપાસ કરતા તેઓએ જણાવ્યું છે કે કોઈ બાઇક સવાર અચાનકથી ફૂલ સ્પીડમાં ટર્નિંગમાં આવી જવાથી એને બચાવવા મેં ગાડી સાઈડમાં ઉતારી દીધી એવું ડ્રાઈવરે જણાવેલ છે. એ પ્રમાણે બસનો અકસ્માત નડવા પામ્યો. કેટલા લોકો ઘાયલ થયા છે? ત્યાં તપાસ કરતા ગણદેવી સિવિલમાં 2 મુસાફરોને લઈ ગયેલા છે અને નવસારી ખાતે કંઈક 4-5 મુસાફરોને લાવ્યા છે. એમ ટોટલ કુલ 6-7 જણાની ઈજા થયેલ છે. નવસારી આવતા લોકોને ઈજાઓ થઈ છે, જેમને સારવાર આપવામાં આવી રહી છે, જ્યાં ડ્રાઈવરને પણ ઈજાઓ થઈ છે. સદસ્ય કોઈ જાનહાની થઈ નથી. દીપક વસાવા, 24 ન્યૂઝ, નવસારી.